લિસ્નર લખે છે કે ધાધર થવાનું કારણ શું હશે અને આ મટાડવા માટેના ઉપાયો શું છે? ધાધરને બહુ સમય જતો રહેશે તો તમારે 2 થી 3 મહિનાનો કોર્સ કરવો પડશે. હા, 3 મહિનાનો કોર્સ વ્યવસ્થિત સારા ડોક્ટર પાસે કરશો જે એમડી સ્કિન હોય તો તમારી ધાધર મટી પણ જશે. પણ આવું આડાવડું કંઈ ના કરો અને કાળજી ઉપર ફોકસ કરો. તમને પરસેવાની જગ્યામાં ખાસ સાથળ, બગલ, કમર એવી જગ્યાએ તમે પાવડર લગાવો. બહાર જાઓ છો અને પાછા ઘરે આવો છો ત્યારે તો કપડાં ચેન્જ કરી દો. કપડાં બને ત્યાં સુધી કોટનના યુઝ કરો. અને ચોથી અને સૌથી ઇમ્પોર્ટન્ટ ટીપ છે કે ચેપ લાગવાને કારણે પણ સૌથી વધારે થાય છે. મોટાભાગે મોબાઈલથી ચેપ એકબીજાને લાગતો હોય છે. તો મોબાઈલ એકબીજાનો વાપરવાનું ટાળો, વસ્તુ એકબીજાની વાપરવાની ટાળો. અને તમારા ઘરમાં અથવા તમારા ગ્રુપમાં કોઈને ધાધર હોય તો એમને પણ સારવાર કરવા માટે એમને પ્રેરો, એમને કહો કે સારવાર કરે, નહીંતર આખા ઘરને થઈ જશે. અને પાંચમી વસ્તુ કે મોટાભાગના લોકોનો ખોરાક અત્યારે સારો નથી. ફેટી ફૂડ વધારે લે છે, ફાસ્ટ ફૂડ વધારે લે છે, બહારના ફૂડ વધારે લે છે. તો ફૂડ એવું લો કે જેમાં તમને વિટામિન્સ મળે ને તમને કેલરી ઓછી હોય અથવા ચરબી ઓછી થાય. જેમ ચરબીવાળો ખોરાક અને ગરમીવાળો ખોરાક વધારે લેશો એમ ધાધર વધારે થશે. જેમ સલાડ, ફ્રૂટ્સ, વિટામિનવાળી વસ્તુ વધારે લેશો એમ ધાધર ઓછી થશે. એટલે ધાધર થાય છે તો ધાધરની બાબતમાં ક્યારેય માથું ના મારો, સારા ડોક્ટરને કન્સલ્ટ કરો. અને ક્યારેય પણ મેડિકલમાંથી અથવા ઓવર ધ કાઉન્ટર સ્ટીરોઇડવાળી ટ્યુબો ક્યારેય પણ તમે ના લગાવો.